નમસ્કાર મિત્રો, ઉનાળાની સિઝન ચાલુ છે એટલે ગરમી બધાને થતી હોય તો સ્પેશિયલ ગોલા ખાવા માટે માણાવદર આવ્યો છું. માણાવદરના હોય એમને ખબર જ છે કે ક્યાં સારો ગોલો મળે છે. અત્યારે કૃષ્ણામાં આવ્યો છું. કૃષ્ણા નામ ઓમ પણ મને બહુ સદે છે, તમને ઘણા મિત્રોને ખબર પણ હશે. તો ભાઈને કહીએ કે એક સ્પેશિયલ સારો ગોલો બનાવે ને આપણે જોઈએ. માણાવદરની અંદર છેલ્લા 20 થી 25 વર્ષથી કન્ટિન્યુ ફેમસ નામ તરીકે આ ગોલો પ્રખ્યાત છે. તમે આઈટમ જોઈ શકો છો કેટલી પડી, એના ઉપરથી જ આપણે અંદાજો આવી જાય. ભાઈ આપણે ક્યાં ક્યાં ગોલા બનાવીએ છીએ? આપણી પાસે કુલ 14 થી 15 ફ્લેવર હાજરમાં છે. ખાટી મીઠીથી લઈને ચોકલેટ ને ખાલો મીઠો ખાવો હોય તો પણ લખેલા. અત્યારે આપણે મિક્સ મસાલા બનાવીએ. ઓકે, પેલો આવ્યો હોય રજવાડી છે, આ રજવાડી, પછી ગુલકંદ રોલ, ગુલકંદ લોરી અને ચોકોબાર કેડબરી, એમ 3 ફ્લેવર મિક્સ થાય છે. ઓકે, તો ભળશે. આની ઉપર ઓરેન્જ આવશે, સેજ ખટાશ રહેશે. ઓકે, આ ચોકલેટ સિરપ છે. આ તો બધું ડ્રાયફ્રૂટ છે, તમે પણ સમજો. અલગ અલગ ઘણા પ્રકારના ડ્રાય ફ્રૂટ. આ અમારી સ્પેશિયલ મલાઈ છે. અહીંની સ્પેશિયલ મલાઈ કૃષ્ણાની આઈસ ડીશ. આ કિસમિસ, કાજુ, ડૂટી ફૂટી, ઘી, જેલી, ડૂટી ફૂટીની જેલી. આ ચોકલેટના દાણા છે. ચોકલેટના દાણા, ચોકો નટ્સ કહેવાય. આ અમારું આઈસ્ક્રીમ છે, પ્લેન વેનીલા. પ્લેન વેનીલા આઈસ્ક્રીમ. અને આ ઓરેન્જ સિરપ છે. ઓરેન્જ સિરપ. આનો ટાઈમિંગ શું રહે ભાઈ? આપણો ટાઈમિંગ બપોરના 1:30 વાગ્યાથી લઈને સાંજના 12 વાગ્યા સુધીનો રહે. ઓકે, એટલે હજી તમે આવ્યા જ છો એમ ને? ઓકે, 1:30 થી રાતે 12 વાગ્યા સુધી. અને અહીંનું એડ્રેસ માણાવદરથી બાટવા જતા ઓલા રસ્તામાં રોડ ઉપર જે રિવરફ્રન્ટ બને છે તેની બાજુમાં. હા, ગોલો કમ્પ્લીટ તૈયાર થઈ ગયો છે, હવે ટેસ્ટ કરી લઈએ. અહીંયા પાર્સલ સુવિધા પણ ઉપલબ્ધ છે. અંદાજે 20 થી 22 કિલોમીટરના એરિયામાં અહીંથી પાર્સલ કરાવીને પણ લઈ જાય છે. આ ભાઈ પાર્સલ કરાવવા માટે જ આવ્યા છે. અહીંયા હવે આપણે અહીંનો મેનુ કાર્ડ જોઈ લઈએ કે કયા કયા પ્રકારના ગોલા અહીંયા મળે છે. આ ભાવપત્રક છે, તમે જોઈ શકો છો. પ્લેન ગોલો 20 રૂપિયાથી શરૂ કરીને 150 રૂપિયા સુધીના ગોલા તમને અહીંયા મળી જાય છે. અત્યારે ભાઈ પાર્સલ બનાવે છે. તમે પાર્સલ સુવિધા આપો છો તો ક્યાં ક્યાંથી માણસો લેવા આવે છે? ટૂંકમાં માણાવદરની આસપાસના 22 કિલોમીટરના ગામડા અમને લાગે. એમાં એક તો પેલા બરફ નાખીએ, પછી ગોલો માથે નિમક નાખીને પેકિંગ કરી દઈએ છીએ. એટલે નિમકના હિસાબે ગોલો એક તો ઓગરે માપ. 2 વ્હીલની અંદર એક તો અડધી કલાક, અને 4 વ્હીલમાં એસી બંધ હોય તો 45 મિનિટ, અને એસી ચાલુ હોય તો કલાક આજુબાજુ રહી જાય. એટલે ટૂંકમાં કલાક તો કમ્પ્લીટ રહી જ જાય. એટલે પોરબંદર ને જુનાગઢના મારા ડેઈલી પાર્સલ હોય જ. વાહ ભાઈ વાહ. તો અહીંથી તમે નીકળતા હોય તો એક વખત અવશ્ય મુલાકાત લેજો. ખૂબ જ સારો ટેસ્ટમાં છે. મેં પણ ચાલુ કરી દીધું છે. હાલો હું હવે ખાઈ લઉં. થેન્ક્સ ફોર વોચિંગ. તમે એક જણો હોય તો પોતાની
ત્યાં તમારે નવું નજરાણું ઉપલબ્ધ કરવામાં આવ્યું છે. કૃષ્ણ શરબત ફ્લેવરના શીશા તમને તૈયાર બનાવેલા મળી જશે. આપવામાં આવે છે અલગ અલગ ફ્લેવરના 15 ફ્લેવર છે. જે તમારે ફ્લેવર જોતો એ ફ્લેવરમાં તમને મળી જશે. એની કોઈની એજન્સી રાખવી હોય તો પ્રશાંતભાઈને તમે કોલ કરીને શરબત વિશે માહિતી મેળવી શકો છો બધી.